नमो स्मनन्ताय सहस्रमूर्तये सहस्रपादाक्षिशिरोरुबाहवे सहस्रनाम्ने पुरुषाय शाश्वते सहस्रकोटि युगधारिने नमः। सेजलबेन नी प्रार्थना द्वारा आज नी सेशन नी शुरुआत करीशु। सेजलबेन सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा। शारदीमा अज्ञानता से हमें तार दीमा हे शारदीमा हे शारदीमा अज्ञानता से हमें तार दीमा। तू स्वर की देवी है संगीत तुझसे हर शब्द तेरा है हर गीत तुझसे। तू स्वर की देवी है संगीत तुझसे हर शब्द तेरा है हर गीत तुझसे। मन से हमारे मिटा दे अंधेरे हमको जालों का संसार दीमा हे शारदीमा हे शारदीमा अज्ञानता से हमें तार दीमा। मुनियों ने समझी गुणियों ने जानी वेदों की भाषा पुराणों की बानी। मुनियों ने समझी गुणियों ने जानी वेदों की भाषा पुराणों की बानी। हम भी तो समझे हम भी तो जाने विद्या का हमको अधिकार देमा। हम भी तो समझे हम भी तो जाने विद्या का हमको अधिकार देमा हे शारदीमा हे शारदीमा अज्ञानता से हमें तार दीमा। तू श्वेत वर्णी कमल पे विराजे हाथों में वीणा मुकुट सर पे छाजे। तू श्वेत वर्णी कमल पे विराजे हाथों में वीणा मुकुट सर पे छाजे। हम हैं अकेले हम हैं अधूरे तेरी शरण हम हमें प्यार देमा हे शारदीमा हे शारदीमा अज्ञानता से हमें तार देमा हे शारदीमा हे शारदीमा अज्ञानता से हमें तार देमा अज्ञानता से हमें तार देमा
अज्ञानता से हमें तार दीमा। सह नौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेदि देविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। मामेकं शरणं व्रज। भगवान कहे अर्जुन ने, कहे अर्जुन तू एकमात्र मारू शरण ले। मारू एटले कौन? ईश्वर शरण ले। तू ईश्वर विषय केटली चर्चा करी गई काले के एक तो ईश्वर विश्वसनीय छे, विश्वास राखवा योग्य छे। कहू के प्रत्येक मनुष्य पोताना जीवन में एक विश्वसनीय नी खोजवा छे। आपणे जोईए छे के हमेशा आपणे कोई न कोई विश्वास मुकता आव्या छे। जीवनना भिन्न भिन्न तबक्के आपणे कोई ने कोई नो विश्वास मुक्यो होय। माता पर, पिता पर, शिक्षक पर, साहेब पर, कोई ने कोई नो विश्वास मुकता आव्या छे। विश्वास ने आपणे खास जरूर छे, अपने रक्षण की जरूर है, अपने जरूरियातवाड़ा छे। कारण के अपने जन्मिया छे घनी बड़ी मर्यादाओ लई जन्मिया छे। अपनी इच्छाओ एवी छे के अपनी मर्यादाओ कदा वधी जाए एवी छे। आम भले ने मारा में गमे तेली बुद्धि होय पण मारे पहलो नंबर तो लावो होय छे। મારા માં યોગ્યતા હોય કે ન હોય, મારે એન્જિનિયર થવું છે, ડોક્ટર થવું છે। દરેકને ધનવાન થવું હોય, પ્રતિષ્ઠિત થવું હોય, આ પ્રકારની ઈચ્છાઓ લઈને જન્મ્યા છીએ। અને ઘણી વાર આપણે જોઈએ છીએ કે આ બધી ઈચ્છાઓ પૂરી કરવા માટે જે ક્ષમતા આપણામાં જોઈએ, સામર્થ્ય જોઈએ, એ હોતું નથી। એના માટે આપણે સહાયની જરૂર છે। એટલે કોઈકનો કે સહાયક હોય, કોઈક રક્ષક હોય। આમ જીવનમાં આ બધા રક્ષકો, સહાયકો, વિશ્વસનીય વ્યક્તિઓ બદલાતી જાય છે।
આપણે જીવન જેમ જેમ જુદા જુદા તબક્કા પસાર કરીએ તેમ તેમ આ વ્યક્તિઓ બદલાતી જાય. અને બદલાતી કેમ જાય છે? કારણ કે જેના પર આપણે વિશ્વાસ મૂક્યો છે એની મર્યાદાઓ ધીમે ધીમે આપણને છતી થાય છે, અને આપણે જણાય છે કે નહીં ભાઈ મારી બધી જરૂરિયાત પૂરી કરવાની આ વ્યક્તિમાં કે હસ્તીમાં ક્ષમતા નથી. કોઈક એવું હોવું જોઈએ જે વિશ્વસનીય હોય, જે મારી બધી ઈચ્છાઓ પૂરી કરવાની ક્ષમતા સામર્થ્ય ધરાવતો હોય. અને આવો એક જ છે, તે છે ઈશ્વર. એટલે ભગવાન કહે કે હે અર્જુન, તું આ વસ્તુ પહેલાં સમજ કે કોની સહાયની, કોની સહાય તારે લેવી જોઈએ, કોણ તારો સહાયક હોવો જોઈએ, કોણ તારો રક્ષક હોવો જોઈએ, કોણ તારો શરણ્ય હોવો જોઈએ, કોનું શરણાગત થવો જોઈએ, કોના બધાને વિશ્વાસ હોવો જોઈએ? એક ઈશ્વર પર. ઈશ્વર વિશ્વસનીય છે કારણ કે એ સર્વજ્ઞ છે, સર્વશક્તિમાન છે. હવે આપણને શાસ્ત્રો કહે છે ભગવાન કેવો છે? સર્વજ્ઞ છે, સર્વ કંઈ જાણનારો છે. એવો હોવો જ જોઈએ જેણે આ સમગ્ર જગતનું સર્જન કર્યું હોય, એને આ સમગ્ર જગતનું જ્ઞાન તો હોવું જ જોઈએ, ખરું? કશી નાની મોટી વસ્તુનું સર્જન ક્યારે આપણે કરી શકીએ? જ્યારે આપણને એ વસ્તુ વિશેનું જ્ઞાન હોય. એક કપ ચા બનાવી હોય તોય પણ એ ચા કેમ બનાવવી, ચામાં શું શું જાય એનું જ્ઞાન તો હોવું જ જોઈએ ને. નાનો હતો ત્યારે એકવાર પિતાજી મને ચા બનાવતો હતો, મેં મસાલામાં હિંગ અંદર નાખી દીધી, એટલે ખબર ના હોય આપણને કે એમાં શું જાય. એમનું મોંમાં ગઈ પછી જે એમનો એ પ્રત્યાઘાત જોવા જેવો હતો. એટલે કશું બનાવતા પહેલા, સર્જન કરતા પહેલા જ્ઞાન હોવું જોઈએ. બધું જ્ઞાન હોય, ચોપડું લખેલું હોય કે વાનગી કેમ બનાવવી. આપણી બહેનો બધી પેલા કુકિંગ ક્લાસમાં જતી હોય અને બધું શીખી લાવે ત્યાંથી, અને મોહન થાક કેમ બનાવવાનું, પેલું કેમ બનાવવાનું, બધું બધી બધી વાનગીઓ લખેલી હોય, પછી બન્યા પછી શું બને એ તો ભગવાન જ જાણે. એટલે ઘણી વાર આપણે પ્રશ્ન પૂછે, બોલ તું કઈ આ બાજુ શું બનાવ્યું છે? એટલે પછી આપણો મૂડ કેવો એના પર આધાર રાખે છે. આપણે એની મશ્કરી કરવા માંગીએ છીએ કે આપણે એને વિચારીને આશ્વાસન આપવા માંગીએ છીએ, એ પરથી કહીએ કે શું હશે. પણ કયું સર્જન કરતા પહેલા જ્ઞાન હોવું જોઈએ, આવડત હોવી જોઈએ, શક્તિ હોવી જોઈએ. ભગવાન કોણ છે? જેણે આ જગતનું સર્જન કરેલું છે, જગતની રચના કરેલી છે. હવે આપણે બહુ ચર્ચામાં અત્યારે પડતા ના છે. તમે તો બધા શ્રદ્ધાવાળા છો, એટલે કે આ વિષયને બહુ દહીલો કરવાની જરૂર નથી કે ભગવાન છે કે નથી. એટલે આ શ્રોતાગણ સમક્ષ એ ચર્ચાની જરૂર નથી કે ભગવાન છે કે નહીં. ભગવાન છે આપણે સ્વીકારીએ છીએ. હું નથી માનતો એવું અહીંયા કોઈ હોય કે જે ભગવાનના સ્વીકાર વિશે પ્રશ્ન ધરાવતો. પ્રશ્ન લખી આપજો, ત્યારે પછી ચર્ચા કરશું, કદાચ કોઈ હોય તો. પણ જગત ભગવાન જગતનો સર્જક છે, જગત સર્જન છે, કે અકસ્માત તો ઊભું થયું નથી. અને સર્જન છે શા માટે કહીએ? કારણ કે જગત અનેક બધા અવયવોનું બનેલું છે, જેમ કે ઘડિયાળ એક સર્જન છે, અનેક બધા અવયવોનું બનેલું છે. બધા અવયવોને જોડનાર કોઈ એક બુદ્ધિમાન વ્યક્તિ છે, જેમણે બધા અવયવોને એવી રીતે જોડેલા છે જેથી આ બધા અવયવો મળીને એક હસ્તી બને, અને બધા પરસ્પર મળીને કામ કરતા હોય, પરસ્પર સહકારથી કામ કરતા હોય. એક કાંટો આમ જાય ને બીજો કાંટો પેલી બાજુ જતો, એવું અંદર મારમારી થતી હોય એવું આપણે જોતા નથી ને, ઘડિયાળ ચાલે નહીં. આમ કશી વસ્તુ ત્યારે જ કામ કરે જ્યારે એ જે બધા અવયવોને બનેલી હોય એ બધા પરસ્પર સંવાદિતામાં હોય,
પરસ્પર સહકારમાંથી કામ કરતા હોય. આ જગત પણ એવું જે છે ને, એક સંવાદિત રચના છે, એમાં આમ બધું વ્યવસ્થિત થઈ રહ્યું છે. જગતમાં ક્યાંય અવ્યવસ્થા નથી. જો અવ્યવસ્થા હોય કોઈ જગ્યાએ તો માત્ર મનુષ્યના સર્જનમાં છે, બીજે ક્યાંય અવ્યવસ્થા નથી. અને મનુષ્યના સર્જનમાં એટલા બધા અવ્યવસ્થા હોવાની સંભાવના છે કે મનુષ્યની બુદ્ધિ મર્યાદિત છે. અને તેથી આપણે જે બનાવીએ એમાં અવ્યવસ્થા હોવાની સંભાવના છે, કારણ કે આપણે સર્વજ્ઞ નથી, સર્વથી જાણનાર નથી. પણ જગતમાં ક્યાંય અવ્યવસ્થા નથી, બધે વ્યવસ્થા છે. બધું જો વ્યવસ્થા ન હોત ને તો આપણે જીવન જીવી શકત જ નહીં. ખરેખર જગતમાં વ્યવસ્થા ન હોત તો આપણું જીવન બહુ અઘરું બની ગયું હોત. અત્યારે હું બોલું છું, બધાને મને ખબર છે, ખાતરી છે, ખબર છે, ખાતરી છે કે સ્વામીનો આ માઇક્રોફોન, સ્વામીનો અવાજ છે, ઝીલે છે, પછી એમ્પ્લીફાયરમાં જાય છે, લાઉડસ્પીકરોમાં આવે છે, આ બધું વ્યવસ્થા પ્રમાણે થાય છે. એક દડો માઇક્રોફોન કહે કે હું આજે અવાજ ઝીલીશ ને કાલે ના ઝીલે, ને એક દડો સ્પીકર કહે કે આજે હું અવાજ આપીશ ને કાલે ના આપું, એવું નથી થતું. તો કે સ્વામી આ તો જડ છે બધા, હવે આ તો બિચારા કહેવું એ પ્રમાણે જ કરે. નહીં નહીં, મનુષ્ય સિવાયના બધા ચેતન તત્વો પણ એ ખાલી માણસ એનો અપાધો છે, બાકી બધા વ્યવસ્થિત કરતા હોય છે. આપણે કૂતરાને બરોબર કેળવેલો હોય કે આમ દડો નાખીએ, દોડીને લઈ આવે, નાખીએ દોડીને લઈ આવે, એ ન લાવવું બને જ નહીં. સૂર્ય વ્યવસ્થા પ્રમાણેનો ઉદય થાય છે, અસ્ત થાય છે. સૂર્ય, ચંદ્ર, ગ્રહો, નક્ષત્રો, તારાઓ, પૃથ્વી, આ બધા જ જગતના જે બધા તત્વો છે બધા વ્યવસ્થિત કાર્ય કરી રહ્યા છે. જગતમાં એક વ્યવસ્થા છે, એક કાયદો છે, એક નિયતિ છે, એક સંવાદિતા છે. અમારા સ્વામીની ભાષામાં દેર ઇઝ એન ઓર્ડર. ઓર્ડર એટલે કાયદો, નિયતિ, સંવાદિતા. અને સમગ્ર જગત એ સંવાદિતાની, એ કાયદાની, એ વ્યવસ્થાની આસપાસ જ કામ કરી રહ્યો છે. બધા એક વ્યવસ્થાનો ભાગ છે, કોઈ પણ વ્યવસ્થાની બહાર નથી. એ કારણ એ પણ ખરું કે કોઈને વ્યવસ્થાનો ભંગ કરવાની સ્વતંત્રતા પણ નથી, એ પણ સાચી વાત છે. કાંઈ જગતનો એક જે સર્જક છે ને, એ નિયંતા પણ છે. જગત એક નિયંતા હોવો જોઈએ, કારણ કે બધી વસ્તુ નિયમ પ્રમાણે કામ કરે છે. ખરેખર તો નિયમ પ્રમાણે કામ કરવું કોઈને ગમે નહીં. દરેકને પોતાની રીતે જ કામ કરવું ગમે. આમ કરવાનું, આમ નહીં કરવાનું, આવી જાતના આદેશો સામાન્ય રીતે સ્વીકારવાનું આપણે પસંદ ના કરીએ. તું મને કહેનારો કોણ? એવું બોલીએ નહીં તો પણ અંદરથી એવો પ્રશ્ન જન્મે. કોઈ આપણા આપણને આદેશ આપતો હોય ને, દાદાગીરી કરતો હોય ને, એ બધું કરતો હોય તો આપણે કંઈ સ્વીકારી ને લઈએ? બહારથી કદાચ આપણે લાચારીને કારણે કરવું પડતું હોય, પણ અંદરથી તો વિરોધ કરીએ જ ને. આમ બધાને સ્વતંત્રતા ગમે છે, કોઈને પરતંત્રતા ના ગમે. તેમ જગતના બધા તત્વોને સ્વતંત્રતા ગમે, પરતંત્રતા ના ગમે, પરંતુ બધા કોઈમાં સ્વતંત્રતા નથી. એ જ બતાવે છે કે દરેકનું કોઈક નિયંત્રણ કરી રહ્યો છે. એ તસેવા અક્ષરસ્ય પ્રશાસને ગાર્ગી સૂર્યા ચંદ્રમ સૌ વિદ્રતો તિષ્ઠત. યાજ્ઞવલ્ક્ય ઋષિ ગાર્ગી, હે ગાર્ગી, આ પરમાત્માની આજ્ઞાથી સૂર્ય ચંદ્ર પોતપોતાના સ્થાને ધારણ કરાયેલા છે, અને એમને જે પ્રકારે નિયત કર્યા છે એ પ્રકારે પોતાનું કાર્ય કરે છે. જો સૂર્ય કેવો છે, આ બલ્બ જેવો છે, એને ક્યાં ગોઠવ્યો છે? ઉપર ગોઠવ્યો છે, જેથી આખા જગતને પ્રકાશિત કરે. એ નીચે ગોઠવ્યો તો ના થાત ને. આ કેવા છે? દીવાઓ છે. સૂર્ય એક દીવો છે, ચંદ્ર દીવો છે, બરાબર યોગ્ય સ્થાને ગોઠવવામાં આવ્યા છે, જેથી એ જગતને પ્રકાશિત કરી શકે. ભાઈ કહેવામાં આવ્યું કે સૂર્ય ત્યારે અત્યારે ઉગવાનું અને આથમી જવાનું, પછી એથી વધારે નહીં રહેવાનું.
તું ચંદ્રને પછી તું સ્થાન આપી દેજે. ચંદ્રને કહેવામાં આવે તારે અત્યારે ઉગવાનું, પછી આસમી જવાનું, પછી તારાઓને સ્થાન આપજે. આપણે તો ખુરશી પકડીએ તો છૂટી છૂટા જ ના થઈએ, એને છોડીએ જ નહીં. પણ કુદરતમાં એવું ના ચાલે, દરેક જણે પોતાનું સ્થાન પ્રાપ્ત થાય અને પછી એ છોડી દે. એ બતાવે છે કે વ્યવસ્થા છે, નિયંત્રણ છે, મને જગતનો એક નિયંતા છે. આ સમજ બહુ જરૂરી છે જીવનમાં. ભગવાન કે ઈશ્વર છે જેણે આ જગતનું સર્જન કર્યું છે, જે જગતનું પાલન કરી રહ્યો છે, જગતનું નિયંત્રણ કરી રહ્યો છે, જેને કારણે જગતમાં વ્યવસ્થા છે, નિયતિ છે, કાયદો છે. અને બધી જ વસ્તુ એ વ્યવસ્થા પ્રમાણે, નિયતિ પ્રમાણે, કાયદા પ્રમાણે, સંવાદતા પ્રમાણે વર્તી રહી છે. કોઈને પણ એ કાયદાનો ભંગ કરવાની સ્વતંત્રતા નથી. બાકી જો પાણીને સ્વતંત્રતા આપવામાં આવે તો એક દિવસ પાણી એમ કહે કે હું આજે 100 ડિગ્રીએ હું આજે ઉકળીશ અને આવતીકાલે 150 ડિગ્રીએ ઉકળીશ અને પછી પરમ દિવસે 50 ડિગ્રી ઉકળી જઈશ, એવું ના થાય. નહીં તો આપણે કશી વસ્તુની વ્યવસ્થા રહે જ નહીં. નક્કી કર્યું છે આપણે કે ભાઈ ચાર વિસલવા કે ખીચડી પાકી ગઈ, ચડી ગઈ, એક દળો ખીચડી કે આજે હું 2 વિસલમાં ચડી જઈશ, તો પછી શું થાય? તો આપણે બધી ગણતરી ખોટી પડે ને. આ બધી ગણતરી પ્રમાણે જીવન જીવીએ છીએ ને. તમે વિચાર કરો, એક વ્યક્તિ કેટલું કામ કરતી હોય છે, આ સ્ત્રીઓ કેટલું કામ એક સાથે કરે. આ બાજુ કુકર ચડાવેલું હોય ને આ બાજુ કંઈક પેલું માઇક્રોવેવ ચાલ્યું હોય ને આ બાજુ કંઈક વોશિંગ મશીન ચાલતું હોય ને આ બાજુ પાછું કંઈક ટીવી ચાલતું હોય ને આ બાજુ કંઈક ફોન ચાલતો, કેટલી વસ્તુ સાથે મલ્ટી ટાસ્કિંગ, અનેક બધા કામ સાથે ક્યારે થાય. પેલી માઇક્રોવેવ બરોબર એને 3 મિનિટ ગોઠવી જાય ત્યારે પછી 3 મિનિટ પછી કરે, એ પહેલાં 1 મિનિટમાં કહી જાય તો બળી જાય 3 મિનિટમાં, એવું ના ચાલે. આપણે ખબર છે કુકર તો કે 20 મિનિટ લાગવાની છે અને 3 વિસલ વાગતા, એ પ્રકારે ગોઠવણ કરેલી હોય ને. તો ગણતરી કરીને આપણે કરતા હોઈએ છીએ. જો આ બધી વસ્તુ વ્યવસ્થિત ના ચાલે તો આપણી ગણતરી થઈ ના શકે, આપણું જીવન વ્યવસ્થિત હોય જ ના શકે. બધું વ્યવસ્થિત છે કારણ કે જગતમાં વ્યવસ્થા છે, કારણ કે કોઈ વ્યવસ્થાપક છે. એક નિયમ એવો છે કે વ્યવસ્થાપક ના હોય તો વ્યવસ્થા હોય જ નહીં. ઘરમાં બધું વેરણ છેરણ પડેલું દેખાય, સમજવું કે આ ઘરની ગૃહિણી છે ને એ ક્યાંક બહારગામ ગઈ છે થોડા દિવસ માટે, કે વ્યવસ્થા રાખનાર કોઈ છે નહીં, ખબર પડી જ જાય. સરકારની ઓફિસમાં જઈએ, એક જણ ટાંટિયા લાંબા કરીને બેઠો છે, જો ચા પીએ ખબર પડે કે સાહેબ છે નહીં અંદર. એટલે કોઈ નિયામક ના હોય તો નિયમ પણ ના જ હોય, કે કોઈને નિયમ ગમે નહીં. પણ જઈએ ત્યારે બધા નિયમિત કામ કરતા હોય એનો અર્થ એ થયો કે કોઈક છે ખરો, સાહેબ બેઠેલો છે. અને સાહેબ પણ એવો હોવો જોઈએ કે એની ધાક હોવી જોઈએ, નહીં તો ધાક ના હોય કોઈ કશું ના કરે. આમ ભગવાન ધાક ધમકીથી કામ નથી કરતો, પણ જાણે કે એટલે એવો એક નિયામક છે જેને કારણે બધા જ તત્વો એકદમ વ્યવસ્થિત રીતે સંવાદ એ ચાલે છે. એ અગત્યની વસ્તુ છે, આપણે વિચાર નહીં કર્યો પણ આપણા જીવનમાં વણાયેલું છે, એટલે આપણે ગણતરી પ્રમાણે બધું કરી શકીએ છીએ તો આપણું જીવન વ્યવસ્થિત ચાલે છે. ને જીવન વ્યવસ્થિત ના ચાલે ને, આ વૈજ્ઞાનિકો કશું ના કરી શકે. બધું વિજ્ઞાન જે છે બધું આવી રીતે વ્યવસ્થા પર જ રચાયેલું છે. પ્રિડિક્ટેબિલિટી, વ્યવસ્થા હોય કાયદો પણ અંદાજ બાંધી શકે કે શું કરવાથી શું થશે, નહીં તો અંદાજ બંધાય જાય. તમે રોકેટ છોડો તો ક્યારે મંગળ પર પહોંચશે એની ખબર હોય, પછી કેવી કેટલી બધી આમ ક્ષણે ક્ષણની કેટલી વિગતો આમ નક્કી કરવામાં આવી હોય. શું એ લોકોની તો બાબત બુદ્ધિ છે, શું બુદ્ધિ હોય, કૌશલ્ય છે. એ સમય જ પહોંચે અને આમ પેલા પગ બધા લાંબા થાય ને ટૂંકા થાય ને આમ કેટલું બધું થાય ત્યાં થઈને, અહીં બેઠા બેઠા એ લોકો કરતા હોય છે. બધું ક્યારે હોય? જ્યારે આ બધી વસ્તુ નિયમ પ્રમાણે કામ કરતી હોય તો. એના પર બધી પેલી સોલર પેનલ્સ હોય અને સૂર્યના તડકાથી એમને ઉર્જા મળતી હોય, એને આખું યાન ચાલતું હોય. આ ગણતરી ક્યારે શક્ય બને? જ્યારે બધી વસ્તુ વ્યવસ્થિત હોય.
जगत में व्यवस्था छे, कायदो छे, नियति छे। हवे समझे तो शरणागति कोने के आपणे समझी शकीए। शरणागत एक अंश एवो छे कि जे नियति छे, कायदो छे, एने आपणे अनुसरवुं जोईए। આખી દુનિયા એ કાયદાને અનુસરે છે, જોકે દુનિયા અનુસરે છે એનું કારણ એ કે દુનિયાને સ્વતંત્રતા નથી। ચાલો પણ ગઈકાલે વાત કરી આપણે કે ભગવાને મનુષ્યને એક વિશેષ પ્રકારની ભેટ આપેલી છે, એમ કરીને ભગવાન ઉપકાર કરો અપકાર કરો એ તો જાણે આપણે જ નક્કી કરવાનું છે। આ દુનિયામાં બધી વસ્તુ બે ધારી તલવાર જેવી છે, દરેક વસ્તુનોથી લાભ પણ હોય એ વસ્તુ ગેરલાભનું કારણ પણ બની શકે। અરે ઝેર જેવી વસ્તુ પણ, એ ઝેરનો પણ યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો એ આપણા રોગને મટાડે। તમે ઘણી દવાઓની શીશી પર લખે ને પોઈઝન લખેલું હોય છે, પોઈઝન એટલે ઝેર, આપણે ઝેર અંદર નાખીએ છીએ છે ને મળે રોગ દૂર, એક ઝેરને દૂર કરણ, બીજું ઝેરનો ઉપયોગ કરીએ છીએ તો પછી એક ટેબ્લેટ લેવાના બદલે 15 ટેબ્લેટ લઈ લઈએ તો લોકો એવું કરતા હોય છે। આમ દરેક વસ્તુ ઉપયોગીતા છે, દરેક વસ્તુ ઉપયોગી છે, લાભદાયક છે, સાથે સાથે એ ગેરલાભદાયક પણ બની શકે જો એનો અવિવેકથી ઉપયોગ કરવામાં આવે તો। જો વિવેકથી ઉપયોગ કરવામાં આવે તો દરેક વસ્તુ લાભદાયક છે, જો વિવેક નાખવામાં ન આવે તો એની જ વસ્તુ આપણને ગેરલાભ કરનારી નીવડે, એ જ વસ્તુ આવું ભગવાન બનાવેલું છે। હવે આ બધી જવાબદારી કોની છે? મનુષ્યની છે। મનુષ્ય સિવાયનું જે સમગ્ર જગત છે, જળ અને ચેતન જગત જે બનેલું છે, એમનો તો કોઈ સ્વતંત્રતા નથી, એ તો ભગવાને રચેલા કાયદાને અનુસરતા જ હોય છે અને તેથી હંમેશા ઈશ્વર સાથે સંવાદિતામાં જ હોય। એ કાયદાનો ભંગ ના કરે એટલે કોઈ સ્ટ્રેસ પણ ના હોય। સ્ટ્રેસ ખબર છે, તણાવ દબાણ ક્યારે જ અમને કાયદાનો ભંગ કરીએ ત્યારે। એટલે મનુષ્ય સિવાય કોઈને સ્ટ્રેસ નથી, કારણ કે એ કાયદાનો ભંગ કરતા જ નથી, બધા કાયદા પ્રમાણે ચાલે છે, કારણ કે કાયદા પ્રમાણે ન ચાલવાની સ્વતંત્રતા નથી। આ પંખો સ્વિચ દબાવીએ એટલે ચાલુ થાય જ, એનું રેગ્યુલેટર ફેરવી પ્રમાણે જ એની ગતિ સ્પીડ હોય, પત્તી ઓછી ના હોય। રેગ્યુલેટર કામ ન કરતું જુદી વાત છે, પણ ઘણી વાર પંખા એક જ ગતિએ ચાલતા હોય બધું, પણ એ કઈ માણસે બનાવ્યું છે ને રેગ્યુલેટર એટલા માટે, પણ નહીતર એ રેગ્યુલેટર પ્રમાણે પંખો રેગ્યુલેટ થાય, નિયંત્રિત થાય, પંખાને ન ફરવાની સ્વતંત્રતા નથી, પંખાને ન ફરવાની સ્વતંત્રતા નથી, આ બલ્બને ન પ્રકાશવાની સ્વતંત્રતા નથી, આ ઘડિયાળને ન ચાલવાની સ્વતંત્રતા નથી। જો હોત તો ખબર જ ના પડત, વચ્ચે વચ્ચે ઘડિયાળ થોડો આરામ લઈ લેતી હોત તો પ્રવચન દોડને બધે 2-3 કલાક સુધી ચાલી જાય, નહીં થતું। કેટલો વિશ્વાસ છે ને આપણને, એ ભગવાન પર જ વિશ્વાસ છે। આ ઘડિયાળ પર વિશ્વાસ મૂકીએ છીએ ને એ કોનો વિશ્વાસ? ભગવાન પર જ વિશ્વાસ છે, એ ભગવાનની નિયતિ આમાં કામ કરી રહી છે। આમ આપણે ઘણો બધો વિશ્વાસ મૂકીએ છીએ, જે ક્ષેત્રોનું આપણે જ્ઞાન છે એ ક્ષેત્રોમાં તો બધે વિશ્વાસ મૂકીએ છીએ, બસ એ પ્રકારનો વિશ્વાસ મૂકવાનો કયા ક્ષેત્રમાં? જ્યાં આપણને પૂરતું જ્ઞાન નથી એવા ક્ષેત્રમાં વિશ્વાસ મૂકવો, એનું નામ શરણાગતિ। આમ તો શરણાગત છીએ જ આપણે, ક્યાં જવાના છીએ? શરણાગત ના તો જઈશું ક્યાં? જો ભાઈ, એ ગુરુત્વાકર્ષણનો નિયમ છે કે વસ્તુ ઉપરથી છોડીએ તો નીચે પડે, આપણે જાણીએ છીએ ને, આપણે એ નિયમને અનુસરીએ છીએ કે નહીં?
પહેલા માળાથી નીચે ઉતરવા માટે તમે હવે છજામાંથી ભૂસકો મારો છો કે સીડીનો ઉપયોગ કરો છો? ભૂસકો મારવાનો ઈરાદો જુદો હોય, પણ સામાન્ય રીતે લોકો ભૂસકાય મારે, પણ એ કારણ જુદું હોય. સામાન્ય રીતે આપણે પહેલાં કે બીજા માળાથી નીચે ઉતરવા માટે સીડીનો ઉપયોગ કરીએ છીએ. એ શું બતાવે છે? ગુરુત્વાકર્ષણની શરણાગતિ. ગુરુત્વાકર્ષણ નિયમને આપણે અપનાવ્યો, સ્વીકાર્યો, એને આપણે શરણાગત થયા, એને અનુસરીએ છીએ. દિવાસળીથી આપણે દીવો પ્રગટાવીએ, દિવાસળી આટલે લાંબી હોય ત્યારે દીવો પ્રગટાવીએ, એ ટૂંકી હોય તો કદાચ આપણે દિવાસળીથી દૂર રહીએ કે નહીં ભાઈ હું નહીં પ્રગટાવું. એ લોકો એવી લાંબી દિવાસળી રાખે જેથી ખાલી દીવો બળે, આપણો હાથ આપણી આંગી ના બળે. ઘણી દિવાસળીની પેલી બહુ નાની હોય છે અને ઘણો જલ્દી બળી જતી હોય છે. જો તમે જલ્દી ના કરો તો દીવો તો પડપડ પડપડ ચાલે બળે, એવું એ દીવો તો પ્રગટે નહીં, પણ તમારી આંગળી પ્રગટવા માંડે. પણ આપણે જાણીએ કે અગ્નિથી દજાય દજાણે છે. આપણે શરણાગત છીએ અગ્નિદેવતાને, અગ્નિદેવતા તને દૂરથી પ્રણામ. જ્યારે ખબર નહોતી ને ત્યારે પકડવા જાય, ભાઈ હું થયું એક વાર, ભાઈ કોઈ બાળક પણ જાય નહીં, શરૂઆતમાં પકડે ખરો, પછી એક દાજે ને પછી કે જાણે છે એ પણ કે ભાઈ એને એમને શરણાગત. આમ જે આપણે નિયમ જાણીએ છીએ, જે આપણે પ્રત્યક્ષ છે, એને શરણાગતિ ના કહેવાય, એને જ્ઞાન કહેવાય. જ્ઞાન છે એટલે શરણાગતિ છે. તો જીવનમાં આ પ્રકારની હવે શરણાગતિની કેમ જરૂર પડે છે? જ્યાં ઘણી વાર આપણું જ્ઞાન જરા ટૂંકું પડે, એટલે જગતમાં જે કાયદો છે, નિયતિ છે, અને કાયદો એક જ છે. આમ અનેક કાયદા હોય એમ જણાય કે અગ્નિનો કાયદો જુદો, અને વાયુનો કાયદો જુદો, અને ગુરુત્વાકર્ષણનો કાયદો જુદો, અને પછી વીજળીના કાયદા જુદા, રસાયણશાસ્ત્રના જુદા, દરેક શાસ્ત્રના અલગ અલગ બધા નિયમો હોય છે ને. ભાઈ ફેરેડો નિયમ પેલો હોય ને ન્યૂટન નિયમ બીજા, એ બધા એવા અનેક નિયમો આપણે જણાય છે. ખરેખર કેટલા નિયમ? એક જ નિયમ છે. આ બધા નાના મોટા નિયમો છે, એ પહેલાં એક મૂળભૂત નિયમની અભિવ્યક્તિ છે. છેવટે બધા નિયમો એક નિયમમાંથી ઉદ્ભવે છે. હજી વૈજ્ઞાનિકો એને શોધ્યો ના શોધી શકે, પણ એમને એવો અંદાજ છે ખરો કે એવું એક યુનિફાઈડ ફિલ્ડ હોવું જોઈએ ખરો, જેમાંથી આ બધા જુદા ફિલ્ડ બધા આવતા હોય, વીક ફિલ્ડ ને સ્ટ્રોંગ ફિલ્ડ ને પેલું ફિલ્ડ વગેરે વગેરે, પણ એક યુનિફાઈડ ફિલ્ડ, એવો એક ખ્યાલ તો છે એમને કે એવું કંઈક હોવું જોઈએ જે બધી વસ્તુને સમજાવી શકે. વૈજ્ઞાનિક શું કહેવાય છે? ગોડ પાર્ટિકલ. જે લોકો થોડોક આજકાલ શું બની રહ્યું છે એની સાથે જરાક જાણકાર હોય, એમણે આ શબ્દ પ્રયોગ સાંભળ્યો છે, ગોડ પાર્ટિકલ. ગોડ એટલે કોણ? જગતનું સર્જન કરનાર. ગોડ પાર્ટિકલ એટલે એવો પાર્ટિકલ જેમાંથી સમગ્ર જગતનું સર્જન થયું હોય, જેને સમજીએ તો સમગ્ર જગતને સમજી શકીએ. એવું કશું સમજી શકવાના નથી એ લોકો. આવો તમને કહેવાય એમને ના કહેવાય, આપણાથી આપણી વચ્ચેની વાત છે. કારણ કે એ લોકો જગતને સત્ય માને છે, આપણે જાણે કે મિથ્યા છે, મિથ્યામાં કોદડો સમજી શકાય જ નહીં ને. હું તો જાણ્યા વગર કહી દઉં છું, મિથ્યા કોને કહેવાય? જેને આમ જ છે અને આમ નથી એવું કહી જ ના શકાય. એ લોકો એ જાણે છે, પણ જે હોય તે કહેવાનો વાત છે કે વૈજ્ઞાનિકો પણ માને છે કે કશું આ બધાનો એક પાયામાં કશું છે ખરું. ધેર ઇઝ અ રિયાલિટી. વૈજ્ઞાનિક શું કહે? ધેર ઇઝ અ ધેર મસ્ટ બી અ રિયાલિટી વિચ મસ્ટ બી સિમ્પલ એન્ડ બ્યુટિફુલ. આવું કહે છે, આ દુનિયામાં
एक सत्य होवुं जोईए, सत्य वगर तो जगत ना होई शके। ए सत्य केवुं होवुं जोईए? सिंपल एंड ब्यूटिफुल, सरल अने सुंदर होवुं जोईए। आम तो वैज्ञानिको जेम जेम खोज करता जाए छे, तेम तेम वस्तु वधु गूंचवाड़ा भरेली थती जाए छे। અને છતાં એ લોકો કહે છે કે સત્ય તો સિમ્પલ એન્ડ બ્યુટિફુલ, સુંદર અને સરળ હોવું જોઈએ। બસ એ સરળ અને સુંદરને શું કહેવો? કોણ કહેવાય? ઈશ્વર। હવે એવું છે ને કે આપણે એ પણ ચર્ચા નથી કરવા માંગતા કે વૈજ્ઞાનિક શું કરશે ને શું નહીં કરે। આપણે તો બહુ આપણે શ્રદ્ધાળુ લોકો છીએ ને, આપણું આ બધી સમજ ક્યાંથી આવે છે? શાસ્ત્રમાંથી આવે છે, વિજ્ઞાનમાંથી નથી આવતી। આ વિજ્ઞાનનો ઉપયોગ કરીને આપણે સમજી જઈએ કે શાસ્ત્ર ક્યાં છે, એ બધું બરોબર લાગે છે ખરું, કારણ કે વિજ્ઞાન જે કે કહે છે અને એ શાસ્ત્રને સમર્થન આપે છે। શાસ્ત્રમાં જે કંઈ કહેવામાં આવ્યું છે એ બધાને સમર્થન મળે છે, વિજ્ઞાનની શોધખોળ દ્વારા શાસ્ત્રમાં જે કહેવામાં આવ્યું છે એને સમર્થન મળે છે। પરંતુ આપણું આ બધું જ્ઞાન તો શાસ્ત્રમાંથી આવે છે, અને સાથે સાથે અમે જેવી રીતે અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ કે શાસ્ત્ર કહે છે એ કે અક્કલ વગરની વસ્તુ, અક્કલવાળી વસ્તુ છે, ટૂંકમાં તર્ક સંગત છે, યુક્તિયુક્ત છે, એ યુક્તિની વિરુદ્ધ નથી, યુક્તિયુક્ત છે, ખરું કે નહીં? તો આનો સ્વીકાર એ શરણાગતિનું પહેલું પગલું છે। ઈશ્વર છે, જગતનો સર્જક છે, જગતનો નિયંતા છે, અને સર્જક છે માટે સર્વને જાણનાર છે, સર્વજ્ઞ છે, નિયંતા છે માટે સર્વશક્તિમાન હોવો જોઈએ। નિયંત્રણ કોણ કરી શકે? જેનામાં શક્તિ હોય, એ જેમાં ધાક હોય ને એ જ નિયંત્રણ કરી શકે, કોઈ ધાક વગરના માણસથી નિયંત્રણ ના થાય। ઈશ્વર કેવો હોવો જોઈએ? શક્તિમાન હોવો જોઈએ। ઘણા બધા ઘણા ચેમ્પિયન લોકો પ્રશ્ન પૂછે કે ઈશ્વર જગતનું નિયંત્રણ કરનાર છે, એનું નિયંત્રણ કરનાર કોણ છે? જગત ઈશ્વરનું સર્જન કરનાર છે, એનું સર્જન કરનાર કોણ છે? તો કે ભાઈ, સર્જન કરનારનું સર્જન કરનાર કોઈ નથી। આ કેવો સર્જક છે? જેનું સર્જન થયું નથી એવા સર્જક છે। આ કેવો નિયંતા છે? જેનું કોઈ નિયંત્રણ નથી કરતું એવા નિયંતા છે। પણ જો કોઈનું નિયંત્રણ, આપણું નિયંત્રણ કરનાર કોઈ ન હોય ને, એ વસ્તુ આપણને આમ બહુ સારી લાગે છે, એ આકર્ષક લાગે છે, પ્રલોભન લોભાવનારી લાગે છે, કેવી કેવી સરસ સ્થિતિ કે કોઈ મારું નિયંત્રણ, હું સર્વમુખ અત્યાર છું। પણ એવો નિયંતા થવા માટે તમારા બહુ વિવેક હોવો જોઈએ। તમે કેવા હોવા જોઈએ? તમે ન્યાય હોવા જોઈએ, નિષ્પક્ષ હોવા જોઈએ, તટસ્થ હોવા જોઈએ, વળી તમે કરુણામય હોવા જોઈએ। બાકી જો એનું નિયંત્રણ કરનાર કોઈ ના હોય અને એ માણસ પોતે પ્રામાણિક ના હોય તો શું થાય? બધી બહુ ગડબડ થઈ જાય। એનું નિયંત્રણ જે એ વ્યવસ્થિત ના હોય, ભલ ભલા બધા સરમુખે ત્યારે બધા ઉથલી પડે કે ના ઉથલી પડે, અંગ્રેજીમાં કહે છે પાવર કરપ્ટ્સ, એબ્સોલ્યુટ પાવર કરપ્ટ્સ એબ્સોલ્યુટલી। આ સત્તા વસ્તુ એવી છે ને
કે કરપ્શન એટલે આપણા મનને દૂષિત કરનારી છે, અને જો સંપૂર્ણ સત્તા સંપૂર્ણ દૂષિત કરનારી છે. તો ભગવાન પણ જગતનો નિયંતા ખરો, પણ એ સર્વમુખ અત્યાર નથી, જેમ ફાવે એમ કરનાર નથી. એ નિયંતા બનવા માટે ખૂબ જ યોગ્યતા પ્રાપ્ત કરવી પડે. કોઈ પણ વ્યવસ્થાની અંદર જેમ જેમ તમારું સ્થાન ઊંચું જતું જાય તેમ તેમ તમારામાં યોગ્યતામાં વૃદ્ધિ થવી જોઈએ. તમારામાં માનસિક પરિપક્વતા હોવી જોઈએ. જેમ જેમ તમે આ સીડી પર ઉપર સત્તાની સીડી પર ઉપર ચડતા જાઓ તેમ તેમ તમે વધારે નિષ્પક્ષ બનતા હોવા જોઈએ, નિસ્વાર્થ બનતા હોવા જોઈએ. ખરેખર નિયંતા કેવો હોય છે? જે નિસ્વાર્થ હોય એ જ સાચા અર્થમાં નિયંતા હોઈ શકે. જો નિયંતા સ્વાર્થી હોય તો જેમ ગુજરાતીમાં કહે એમ વાળ ચીભડા ગળે. પેલો રાજા છે ને એ જ પછી પ્રજાનું શોષણ કરે જો પોતે સ્વાર્થી હોય તો. ભગવાન એવો નિયંતા નથી, કઈ એવો નિયંતા બહુ જાજો ટકે એ નહીં, ઉથલાવી જ પાડે બધાને. હજી ભગવાનને કોઈ ઉથલાવી પાડ્યો નથી. અનાદિકાળથી ભગવાનનું નિયંત્રણ ચાલે છે, ભગવાનને કોઈ ઉથલાવી પાડ્યો નથી. કેમ? કે ભગવાન કેવો છે? નિસ્વાર્થ. કેટલો નિસ્વાર્થ? નિસ્વાર્થ એની હદ આવી જાય, પૂર્ણ રીતે નિસ્વાર્થ, પૂર્ણ રીતે તટસ્થ, પૂર્ણ રીતે ન્યાય, ન્યાયી, નિસ્વાર્થ, તટસ્થ, નિષ્પક્ષ. એટલું પૂરતું નથી, ભગવાન માત્ર નિષ્પક્ષ જ હોય, માત્ર ન્યાય કરનારો જ હોય, એ તો સારું છે, એટલું પૂરતું નથી. આ ન્યાયાધીશ તો શું કરે? સજા આપે ભાઈ, એનું કામ છે. 30 વર્ષની ફલાણી સજા, જન્મટીપની સજા, મોતની સજા, પણ એ પણ અંતિમ નિયામક નથી. પછી છેવટે આ શું અપીલ કરવામાં આવે, અરજી કરવામાં, કોને કરવામાં આવે? રાષ્ટ્રપતિને. એ છેવટનો નિયંતા છે. એટલે રાષ્ટ્રપતિ માત્ર ન્યાય નથી કરતો, ન્યાયાધીશ ન્યાય કરે છે. એ પણ નિષ્પક્ષ હોય અને નિસ્વાર્થ હશે હોય ચાલો, પણ જે રાષ્ટ્રપતિ હોય ને એ નિષ્પક્ષ હોય, નિસ્વાર્થ, એ ઉપરાંત કશું કહે. કેવો હોય ખબર છે? એક એ જ્યારે કૃપાળુ હોય, કરુણામાં દયાળુ હોય. હવે આપણા રાષ્ટ્રપતિ એવા છે એવું આપણે એમને એવો લાભ આપીએ એમને શંકાનો હોવો જોઈએ. ભગવાન કેવો રાષ્ટ્રપતિ છે? એ નિષ્પક્ષ તો ખરો, ન્યાયી તો ખરો, તટસ્થ તો ખરો, સાથે કેવો છે? એ કૃપાળુ છે, કરુણામય છે, દયાળુ છે. એનો શું થયો? ન્યાય એવી રીતે કરે કે જેને માટે તમે ન્યાય કર્યો હોય એનું ભલું થાય. કૃપાળુ ક્યારે કહેવાય? જ્યારે ન્યાય સજાએ કરો તોય પણ એવો ન્યાયાધીશ હોય જે કદાચ સજા પણ કરે, કારણ કે એને કરવાનું ફળ એને આપવું પડે, પણ એવી રીતે સજા કરે જેથી જેને સજા પ્રાપ્ત થઈ જાય એનું ભલું થાય. ભગવાન એવો નિયંતા છે, એવો ન્યાયાધીશ છે, એવો નિયંતા છે. કેવો છે? નિષ્પક્ષ છે, તટસ્થ છે, નિસ્વાર્થ છે, સાથે કેવો છે? દયાળુ છે. કે તો જ આ તંત્ર ચાલે, માત્ર ન્યાયથી ના ચાલે, માત્ર તટસ્થતાથી ના ચાલે, એમાં કે દયા કે કૃપા પણ હોવી જોઈએ. શ્રદ્ધાનો વિષય છે.
આ પુરવાર કરવું અઘરું છે, પણ આ શ્રદ્ધાનો વિષય છે. પુરવાર તો આપણે આ બધું જે કહેવામાં આવે છે ને એ બધું અનુભવ કરીએ ત્યારે જેની ખાતરી થાય, ત્યાં સુધી તો આ માત્ર શ્રદ્ધાનો જ વિષય રહેશે. પણ શ્રદ્ધા હશે ને તો ક્યારેક અનુભવ થશે. ઈશ્વર વિશે જે બધું આપણે અત્યારે કહી રહ્યા છીએ ને એ બધું આપણે અનુભવવાનું છે, ત્યાં જ જીવનની ખરી સફળતા છે. પણ અનુભવી ક્યારે શકીએ? જ્યારે આપણામાં પહેલા શ્રદ્ધા હોય. એટલે ભગવાન કહે છે શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. આ જ્ઞાન કહો અનુભવ કહો ક્યારે પ્રાપ્ત થાય? પહેલા શ્રદ્ધા હોય ત્યારે. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. આવી શ્રદ્ધા હોય કે ઈશ્વર છે, જગતનું સર્જન કરનાર છે, જગતનું પાલન કરનાર છે, નિયમન કરનાર છે, નિષ્પક્ષ છે, તટસ્થ છે, નિસ્વાર્થ છે અને કૃપાળુ છે. એવું ક્યારે હોય? કોઈ આવું ક્યારે હોઈ શકે? કોઈ ક્યારે નિસ્વાર્થ હોઈ શકે? કોઈ ક્યારે કૃપાળુ હોઈ શકે? જ્યારે એમાં કોઈ સ્વાર્થ ન હોય ત્યારે. સ્વાર્થ ક્યારે ના હોય? જ્યારે કોઈ જરૂરિયાત ના હોય ત્યારે. અંદર જરૂરિયાત હોય તો કશો ને કશો સ્વાર્થ હોવાનો. ભલે બહારથી આપણે નિસ્વાર્થ જણાતા હોય, પણ અંદર જરૂરિયાત હોય તો આપણે જે કરીએ એમાં કોઈ રીતે આપણો સ્વાર્થ સદાય એ રીતે જ કરીએ. ગુજરાતીમાં કહેવત છે ને કે ભૂવો ધૂણે. ભૂવો શું કરે? ધૂણે. જેને જેનો ભૂત વળગ્યું હોય ને આમ ભૂત કાઢે. શેમાં કાઢે? પેલા નાળિયેરમાં કાઢે એવું માને છે. ધૂણે પછી આ નામ કાઢે. એ નાળિયેર ફેંકે એટલે ભૂત ગયું. પછી નાળિયેર ક્યાં ફેંકે હોય? એના ગામના રસ્તે જ ફેંકે પાછો. એને જતા જતા લઈ જાય પાછો. બિચારો ભૂવે માણસ જ છે ને, જરૂરિયાત હોય તો ખરો જ ને. અને તેથી ભલે ગમે તે કરે તો પણ જરૂરિયાત હોય તો અંદર સ્વાર્થ હોવાનો. અખંડાનંદજી મહારાજ કે બહુ ભક્તોની પાસે આવતા હોય. એક ભક્ત આવે, ખૂબ બધું ચંદન લઈને આવે, મહારાજની ચરણ સેવા કરે, ચરણ ધોવે, ચંદન બધું ખૂબ લગાડે અને પછી સાષ્ટાંગ નમસ્કાર કરે, પોતાનું માથું છે ને એમના ચરણમાં અડકાડે. એમ કરતા શું કરે ખબર છે? પેલું ચંદન પાછું બધું થોડુંક આમ ભેગું કરે, પછી કપાળા પર લગાડી લે, સરખું કરી લે, એ તિલક પણ થઈ જાય. એટલે જ્યાં સુધી માણસમાં જરૂરિયાત છે ત્યાં સુધી કોઈ ને કોઈ પ્રકારનો સ્વાર્થ રહેવાનો જ, ભલો કેમ ના હોય. એટલે સાચા અર્થ નિસ્વાર્થ કોણ હોઈ શકે? જેને કોઈ જરૂર નથી. એવું હોય કોઈ? એક જ જણ છે. કોણ છે? ભગવાન. બીજા હોય આપણે બની શકીએ? અમુક રીતે આપણે ભગવાન બની શકીએ? ભગવાન કેવો છે? પૂર્ણ છે. પૂર્ણ મદઃ પૂર્ણમિદમ. આ બધું પૂર્ણ છે, પૂર્ણ પરમાત્માની અભિવ્યક્તિ છે. ભગવાન પૂર્ણ હોવાને કારણે કોઈ જરૂરિયાત નથી. આપ્તકામ આત્મકામ, જેની બધી જ કામનાઓ પૂર્ણ થઈ છે, અર્થાત જેને કોઈ કામનામની વસ્તુ જ નથી, ભગવાન કેવો છે? પૂર્ણ છે. એટલા જ માટે એને નિસ્વાર્થ બનવું પરવડે. આપણે પરવડે જ નહીં ને. આપણે નિસ્વાર્થ બનવું ના પરવડે. કેમ ના પરવડે? કારણ કે પછી આપણા સ્વાર્થની વિરુદ્ધ પણ થાય અને તેથી આપણે ના પરવડે. પણ જેને સ્વાર્થ જ નથી એને કશું વિરુદ્ધ થાય જ નહીં ને. ભગવાન કેવો છે? નિસ્વાર્થ. કેમ? કારણ કે પૂર્ણ છે.
अंदर अपूर्णता होय, अंदर जरूरियात होय, अंदर स्वार्थ होय, तो राग द्वेष होवाना ज। कारण के अंदर जरूरियात होय एटले शुं छे, जे कोई मारी जरूरियात पूरी करनारो मने जणाय एना विशे पक्षपात थवानो ज। અને જે કોઈ મારી જરૂરિયાતમાં વિઘ્નરૂપ બનનારો હોય એના પ્રત્યે નિષ્ઠુરતા હોવાની છે। આમ તમે આ બધી રમત જોતા હશો ને, બાસ્કેટબોલ, કોઈ પણ રમત જો, ક્રિકેટ, આપણી ટીમ માટે પક્ષપાત હોવાનો છે, સામેની ટીમ માટે શું હોવાનું, નિષ્ઠુરતા હોય। એવો બોલ, એવો તો બોલ પિચિંગ કરે બાપુ કે જો પેલો સાવધાન તો માથો માથું ફોડી નાખે, ફોડી જ નાખે, ઘણા કેવા હોય છે ફોડી જ નાખે, ઘેર ઉપર પહોંચાડી દે, તો એ બધામાંથી પેલો પસાર થયેલો છે મારે એને ખબર છે, એ પહેલેથી નક્કી કરતા હોય છે, બધા બહુ વિડીયો જોતા હોય છે કે આ કેવો છે ને કેવો નથી અને કેવા બોલ મારે છે ને કેવી રીતે આ બધું, એવું બધું જાણેલા હોય છે, એટલે મોટે ભાઈ કોઈને પણ છતાંય વાગી જતો હોય છે ઘણી વાર। આમ પોતાના પક્ષ માટે, પક્ષના માણસ માટે પક્ષપાત અને વિરોધી માટે નિષ્ઠુરતા સ્વાભાવિક છે। જ્યાં જરૂરિયાત છે જ્યાં સ્વાર્થ હશે ત્યાં રાગ દ્વેષ, કેમ સ્વાર્થ હશે, અમારે જીતવું છે, જો હાર જીતનો પ્રશ્ન ના હોત તો ક્રિકેટ રમે એટલે બસ કોઈ હાર્યું ને જીત્યું ને એવું હોત તો કલ્પના કરવી મુશ્કેલ છે, દુનિયા આપણે કદાચ એવું હોત કે હાર જીત છે જ નહીં તો આવી કોઈ ચિંતા હોત જ નહીં, તો કોઈ એને જાણી જોઈને નુકસાન કરવાનો પ્રયત્ન ના કરે, તો ખરેખર રમતનો એક આનંદ માણી શકીએ। આ શેનો આનંદ માણે, અત્યારે માણસ જીતનો આનંદ માણે છે, રમતનો આનંદ માણવા કરતા અત્યારે માણસ જીતનો આનંદ માણે છે, ગમે તેટલું સારું રમ્યો હારી જાય તો મહાન નિરાશા જન્મે ઘરે રહે, એને ઘેર પાછળ તો ભારે પડી જાય, આ ટીમ હારીને પાછી જાય ને એના દેશમાં તો ભારે પડી જાય, છુપાઈને એકવાર પાકિસ્તાનને અડધી રાતે છુપાઈને જતા રહેવું પડે એમના બધા એમના ખેલાડીઓએ, નહીં તો જે લોકો ઠપકાર્યા હોત બરાબર કે હારી ના આવે તમે લોકો, તો ભાઈ હિન્દુસ્તાનના હાથે હારી ના આવે તો થોડી વધારે ખરાબ। કે જરૂરિયાત છે, શું છે, જીતવું એ જરૂરિયાત છે, આ માણસે જરૂરિયાત છે, કેમ, કારણ કે તો જ એને સારું લાગે, જીતું તો હું સારું લાગે, કોણ, મને મારા વિશે કંઈક સંતોષ જન્મે કે હું કાંઈક છું, હારી જાઉં તો મને મારા વિશે જ અસંતોષ જન્મે કે હું કાંઈ નથી। આમ મૂળ જરૂરિયાત કઈ છે ખબર છે, પોતાના વિશે સંતોષ હોવાની, પોતાના પોતાની દ્રષ્ટિએ પોતે યોગ્ય છે, પોતાની દ્રષ્ટિએ પોતે સફળ છે, પોતાની દ્રષ્ટિએ પોતે સ્વીકાર્ય છે, એક જરૂરિયાત છે દરેક માણસને, જરૂરિયાત છે કે હું સ્વીકાર્ય હોવો જોઈએ, હું ક્યારે મારો સ્વીકાર કરું, હું મારી અપેક્ષાઓ પૂરી કરું ત્યારે, મને મારી પોતાની પાસે અપેક્ષાઓ હોય છે, કેવી અપેક્ષા કે ભાઈ મારે તો જીતવું જ જોઈએ, મારો તો પહેલો જ નંબર જોઈએ, મને તો આમ જ હોવું જોઈએ, મારું ઘર તો આવું હોવું જોઈએ, મારી મોટરગાડી આ પ્રકારની હોવી જોઈએ, વગેરે વગેરે જે કંઈ માણસે જરૂરિયાતો, પણ ટૂંકમાં એક એવું આદર્શ વ્યક્તિત્વનું એક આવું ચિત્ર હોય છે અને એ પ્રકારે મને માપ્યા કરતો હોઉં છું, પણ એટલે આ રીતે સફળ હોવાની જરૂરિયાત છે, ભગવાન કહે સફળતા સ્વરૂપ છે, માટે ભગવાન પૂર્ણ છે, મારે કોઈ જરૂરિયાત નથી, અને માટે એને અંગ્રેજોમાં નો એક્સ ટુ ગ્રાઇન્ડ, એને કોઈ પ્રયોજન નથી, એનો કોઈ એજન્ડા નથી, સ્વામી ભાષામાં ઇઝ નો એજન્ડા, ભગવાનને કોઈ એજન્ડા નથી, એટલે એજન્ડા નથી, એને કોઈ પ્રયોજન નથી, એનું કોઈ વ્યક્તિગત પ્રયોજન, પોતાનું વ્યક્તિગત પ્રયોજન નથી, પ્રયોજન તો વ્યક્તિગત પ્રયોજન નથી, એટલે જ્યારે જ્યારે પ્રશ્ન પૂછવામાં આવે કે ભગવાને કેમ જગતનું સર્જન કર્યું, સ્વામીજી
શું કામ જગતનું સર્જન કર્યું? એટલે અમારા આચાર્ય જવાબ આપે, દેવસ્ય સ્વભાવયમ આપ્ત કામસ્ય કાસ્પૃહા. એટલે તો ભગવાનનો સ્વભાવ છે કે સર્જન કરવું, બસ. એની પાસે કોઈનું વ્યક્તિગત પ્રયોજન નથી. ટૂંકમાં જગતનું સર્જન કરીને પોતે કંઈક પામવાનો હોય એવું ભગવાને નથી, કે જગતનું સર્જન કરવા દ્વારા, પાલન કરવા દ્વારા, નિયંત્રણ કરવા દ્વારા, આ બધું કરવા દ્વારા એ પોતે કંઈક પામવાનો હોય એવી કોઈ પ્રકારનો એનો એજન્ડા કે એવું કોઈ પ્રકારનું સ્વાર્થી પ્રયોજન છે જ નહીં. એનો કોઈ પ્રયોજન વગર જ થાય છે. બહુ મોટી વસ્તુ છે, આ સામાન્ય વસ્તુ નથી, બહુ મોટી વસ્તુ છે. એવું કહે છે, જ્યારે સ્વાર્થ ના હોય તો કઈ કોઈ સ્વાર્થી પ્રયોજન ના હોય. એટલે ખરેખર દેશનો નેતા કેવો હોવો જોઈએ, પ્રધાનમંત્રી કેવો હોય, આવો હોવો જોઈએ, જેને કોઈ વ્યક્તિગત પ્રયોજન નથી, જેને કંઈ ખાટવાનું નથી, જેને કંઈ પામવાનું નથી, જેને કંઈ મેળવવાનું નથી, જેને કંઈ વ્યક્તિગત સિદ્ધ કરવાનું નથી. મારે તો તકલીફ એ છે કે આખો દાડો મારે મારી જાતને સિદ્ધ જ કરવી પડે છે કે હું બરોબર છું. અને અમુક થાય તો હું સફળ છું, અમુક થાય તો હું નિષ્ફળ છું. એટલે સફળતાનો પ્રયત્ન કરવો પડે, નિષ્ફળતાને ટાળવાનો પ્રયત્ન કરવો પડે. જે સફળતામાં ઉપયોગી થાય એમણે રાગ હોય, અને નિષ્ફળતા આવે એટલે દ્વેષ હોય. એટલે અત્યારે ચાલે છે ને બધું, પેલો આમ સફળ થયો છે અને પેલો પાછળ મુક્કો મારે અને પગ ખેંચવાનો પ્રયત્ન કરે. હિન્દુસ્તાન, આખી દુનિયા આમ ચાલે, હિન્દુસ્તાનમાં એકલા શું, આ તો બધે ચાલે છે, માણસ માત્રમાં, માણસ જાતમાં. ભગવાન કેવો છે? નિષ્પક્ષ છે, નિસ્વાર્થ છે. એ કૃપાળુ બનવાનું એને પરવડે. કરુણા કોને પરવડે? જેને પોતાને કંઈ કૃપાની જરૂર નથી, જેને પોતાની જરૂર ના હોય એ કરુણા કે કૃપા એને પરવડે. ભગવાન પૂર્ણ છે, માટે કૃપાળુ છે, માટે કરુણામાં છે. કે કરુણા કરવાથી એનું કંઈ જવાનું નથી. એટલે ભક્ત કહે ને કે ભાઈ હું તો એક બિંદુ માંગુ છું, તારું શું ઓછું થવાનું છે? ભક્ત ભગવાનને કહે કે અલ્યા તું તો મોટો કૃપાનો સાગર છું, મને એક બિંદુ આપ, તારું શું થવાનું, જવાનું આપ તું. આમ ભગવાન કૃપાળુ છે, આ બહુ જ મોટી વસ્તુ છે. ત્રીજું એક અગત્યની વસ્તુ, ત્રીજું નહીં, આગળ એક અગત્યની વસ્તુ, કે ભગવાન શુભેચ્છક છે. ન્યાયાધીશ શુભેચ્છક ના હોય, ન્યાયાધીશ ન્યાય કરનારો હોય. આપણે કહીએ કે ભગવાન કેવો છે? કર્મ ફલદાતા. જે કર્મ કરીએ એનું ફળ પ્રદાન કરનાર ભગવાન છે. અને માટે કરો તેવું પામો, વાવો તેવું લણો, કરો તેવું પામો. એ વાવીએ તે ઉલણીએ, કરીએ તો ઉપામીએ. અને એ બધાનું, એ બધાનું વ્યવસ્થા કરનાર કોણ છે? ભગવાન. એને કહેવાય કર્માધ્યક્ષ, કર્મ ફલદાતા. કર્માધ્યક્ષ એટલે બધા કર્મનો અધ્યક્ષ છે, બધા કર્મનો સાક્ષી છે, બધા કર્મ એની અધ્યક્ષતામાં થતા હોય છે. સાથે કેવો છે? કર્મ ફલદાતા. જે કર્મ કરીએ એનું ફળ પ્રદાન કરનાર ભગવાન છે. એ તો ન્યાયાધીશે કરે, ન્યાયાધીશ પણ કર્મ પ્રમાણે ન્યાય આપે એવો નહીં. ન્યાયાધીશમાં કરુણા ના હોય ન એવું, એટલે એવી દયા ને કરુણા એને પાલવે જ નહીં. ન્યાય નિષ્પક્ષ હોય, તટસ્થ હોય. ભગવાન કેવો છે? કરુણામાં કેમ છે? શુભેચ્છક છે. ઈશ્વર શુભેચ્છક છે. આ બહુ જ મોટી વસ્તુ છે. પિતા હમસ્ય જગત નહીં કહે છે કે ગતિર્ભરતા પ્રભુ સાક્ષી નિવાસ શરણમ સુહૃદ. ભગવાન કે હું કોણ છું? સુહૃદ છું, બધાનો શુભેચ્છક છું.
મિત્રમાં અને સુહૃદમાં આટલો તફાવત છે કે મિત્ર તો ઉપકાર કરનાર ઉપકાર કરે, સુહૃદ તો વળતા ઉપકારની અપેક્ષા રાખ્યા વગર ઉપકાર કરે, વળતા ઉપકારની અપેક્ષા રાખ્યા વગર ઉપકાર કરનારને સુહૃદ કહેવાય. ઉપકાર થાય અને ઉપકાર કરે, વળતો ઉપકાર કરે, મિત્ર કહેવાય. પરસ્પર ઉપકાર કરનાર હોય, પરંતુ વળતા ઉપકારની અપેક્ષા રાખ્યા વગર જ ઉપકાર કરે. ઘણા લોકો એવા હોય છે જે મદદ કરીને આમ છૂટ થઈ જાય, ખબર પણ ના પડે ક્યાં જતો રહ્યો. સ્વામીજી ભગવાન આવ્યા, ઘણા લોકો એવું કહે કે જો કોઈક આવ્યું આમ મદદ કરી, ટાંકણે મદદ કરી અને અદૃશ્ય થઈ ગયું, આમાં એમ લાગે ના તો ભગવાન આવ્યા. ચલો કોઈ સુહૃદ તો આવ્યો છે. ટૂંકમાં આપણે એની નોંધ લઈએ, એનો ઉપકાર માનીએ, એવી એવી પ્રકારની અપેક્ષા રાખ્યા વગર ઉપકાર કરે. ભગવાન કહો છે સુહૃદ છે, શુભેચ્છક છે, બધાની શુભેચ્છા, બધાનું શુભેચ્છક છે, બધાનું શુભ થાય એવી કામના કરનારો છે. ભલે ને ગમે તો પાપી હોય, અપિચે દુરાચાર ભજતે માં અનન્ય ભાગ સાધુ રેવ સમંતવ્ય સમ્યક વ્યવસ્થિતો હિ સહ. ભગવાન ગમે તો દુરાચારી ભલે ન હોય, એકવાર એના મનની અંદર નિશ્ચય થઈ ગયો કે બસ મારે ભગવાન જોઈએ તો સમજો કે એ દુરાચારી રહ્યો નથી, હવે એ તો સાધુ બની ગયો. ક્ષિપ્રમ ભવતિ ધર્માત્મા, ટૂંક સમય ધર્માત્મા બની જશે. આમ ભગવાન શું છે, બધા ધર્માત્મા હોય કે તો જ સુખ હોય, જ્યાં ધર્મ છે ત્યાં સુખ હોય, જ્યાં ધર્મ નહીં ત્યાં સુખ હોય જ ના શકે. ધર્મ એટલે કાયદાનું પાલન. કયો કાયદો? જે કાયદો, જે નિયતિ, જે વ્યવસ્થા જગતમાં છે, જે પ્રમાણે જગત ચાલી રહ્યું છે એને અનુસરવું, એનું નામ કાયદાનું પાલન, નામ ધર્મ. જો કાયદાનું પાલન હોય તો જ મનમાં કોઈ પ્રકારનો સ્ટ્રેસ ના હોય. બાકી આપણે પણ ક્યારેક કાયદાનું જ્યારે ઉલ્લંઘન કરીએ તો મનમાં પછી કંઈ ને કંઈ ગડમડ થયા કરતી તો હોય છે કે જુઠ્ઠું બોલી તો ગયો છું પણ આ જો કંઈ ખબર બર પડી જશે તો પાછું તકલીફ થવાની ખરી. પછી આપણે હંમેશા તકેદારી રાખવી પડે, કોણ કોની સાથે વાત કરે છે, શું નથી કરતા, કોણે કહી દીધું, કોણ નથી કીધું, પછી તો તકલીફ રહે પછી મનમાં. તો જો આ બીજી વસ્તુ આપણે કહીએ, ભગવાન કેવો છે, શુભેચ્છક છે, આપણો શ્રદ્ધાનો વિષય છે. એ તો આપણા જીવનમાં જ્યારે અનુભવ કરીએ ત્યારે જ્ઞાનનો વિષય બને. આ બધાને જ્ઞાનનો વિષય બનાવવાના છે, એનો પ્રારંભ થાય છે શ્રદ્ધાથી. તો જો આટલી ચર્ચા પછી આપણે આટલું કહી શકીએ કે શરણાગતિના આ બે અંશ તો થયા જ. આ શ્રદ્ધા હોવી એ શરણાગતિનો પહેલો અંશ તો ખરો, ભગવાનને પહેલાં સમજવો એ અગત્યની વસ્તુ છે. કોની શરણાગતિ લેવાની છે? ભગવાન મામ એકમ શરણમ રજ, તું માત્ર મારું એકલાનું શરણ લે. તારું એટલે કોનું? તો કે જો હું આ છું. એને પેલા ભગવાન કેવો છે એ સમજ આપણામાં હોવી જોઈએ. એ સમજમાં આપણ સમાવેશ થાય કે ભગવાન કૃપાળુ છે, ભગવાન દયાળુ છે, ભગવાન કરુણામય છે, ભગવાન શુભેચ્છક છે. એવું છે ને કે કદાચ આ વસ્તુ આપણને જેલમાં જણાતી ન પણ હોય. સ્વામી આપ કહો છો ભગવાન કૃપાળો છે, જોતો ખરો ઘણી વાર તો ભગવાન એવું ખાઈ પીને પાછળ પડ્યો હોય છે કે એક પછી એક દુઃખની પરંપરા જ આવ્યા કરતી હોય છે, નથી આવતી, ઘણી વાર એવું થાય છે. આ ભગવાન કૃપાળો કોણ કે? એટલે આપણે ખબર નથી કે એનો કૃપાકનો પ્રકાર કેવો છે, આપણે કહી શકતા નથી આવતા. ઘણી વાર તમારે દયાળુ થવા માટે નિષ્ઠુર બનવું પડતું હોય છે. જેમ માં
ઘણી વાર પોતાના બાળક પ્રત્યે નિષ્ઠુરતા દાખવતી જણાય છે. બાળકને ઈચ્છા હોય કે ના હોય પણ કડવી દવા પીવડાવી જ દે. અમે જયારે ઉછેરતા ત્યારે તો દવા એટલે આયુર્વેદિક દવા એટલે કડવી જ હોય. શીશી ભરેલી હોય, માએ શીશી તરફ જયારે ખબર પડે કે આ દવા પીવડાવવાની છે એટલે ભાગો જ. તમે તો ભાગો એટલે કે છોડે ઉડે નહીં, એ પકડી જ લે તમને. અને જો તમે સહકાર ના આવો જકડી પણ લે, અને તોય સહકાર ના આવો તો નાક દબાવે ને મોંમાં ખોલાવે ને ચમચી ખોસી દે અંદર. કેવી લાગે આપણને? ક્રૂર લાગે. પણ ખરેખર તો એ ક્રૂરતાની અંદર પણ કૃપા રહેલી છે. એ મોટા થઈને ખબર પડે ત્યારે ખબર ના પડે. ત્યારે આઈ હેટ યુ મામ, આઈ હેટ યુ. અત્યારનું બાળક એવું કે આપણે તો એવું કહે તો બે ચાર લગાવી દે એવું કે કહેવાય નહીં, પણ અત્યારનું બાળક આવું કહી દે. કે મમ્મી તો બહુ નિષ્ઠુર છે, બહુ ક્રૂર છે, તું મને નથી ગમતી. પણ મોટા થયા પછી ખબર પડે. સ્વામીજી અમારા ઘરમાં તો નિયમો તમારા દાદા એટલા કડક હતા કે જ્યાં સુધી અમે આ ગીતાનો એક અધ્યાયનો પાઠ ન કરીને પેલું ના બોલીને પેલું ના ત્યાં સુધી ખાવાનું ના આપે. પણ હવે ખબર એમ કરવાને કારણે કેટકેટલી વસ્તુ યાદ રહી ગઈ છે. એને કારણે આજે ગીતામાં પ્રેમ જન્મ્યો છે. એને કારણે જો ગીતાના વર્ગમાં આવતા થયા છે એ પછી ખબર પડે આપણને કે તે વખત બતાવેલી જરાક જે દેખાતી જણાતી નિષ્ઠુરતા પણ છેવટે કેવી આપણે આપણા લાભમાં હિતમાં પરિણમે છે. ભગવાન હિતેચ્છુ છે. જો આ પ્રકારની ભગવાન વિશેની સમજ હશે અને શ્રદ્ધા, એ શુભેચ્છક છે એ શ્રદ્ધાનો વિષય છે, એ કૃપાળુ છે શ્રદ્ધા. કે ઘણી વાર જન્મમાં એની કૃપા આપણે જણાતી નથી, એટલા માટે ભગવાન બધું આપણું ધાર્યું જ કરતો હોત તો કોઈને તકલીફ ના પડી હોત. કે કૃપાળુ છે એ સ્વીકારને તકલીફ ના પડી હોત. ઘણા કહેતા હોય ભગવાન હું માનું છું સ્વામીજી. કેમ નહીં માને છે? તો ભગવાન બધું હું કહું છું ને, જે ઈચ્છા કરો ભગવાન પૂરી કરે છે. ભગવાનનો નોકર હોય તો એને સ્વીકાર કરો, અને ઈચ્છા પૂરી ના કરે તો ભગવાનને ફરી તરછોડી દઉં. પણ નહીં, એવો પણ ભગવાન સારો નહીં જે માગ માગ કરી આપે સારો કહેવાય? માં એ સારી કહેવાય કે માગ એ બાળક આપણે આગળ માં આપી જ દે બસ. એવું બાળક જે કે માગ એ માં આપી દે એ સારી માં કહેવાય? બાળકને સારી લાગે પણ એ બાળક માટે સારી નથી, પેલું બગડી જાય. સ્પોઇલ્ડ બ્રેટ ટૂંકમાં એવો બગડી જાય કે પછી એક અશી વસ્તુ અસ્વીકાર કે દુનિયા બધું મારું ધાર્યું ના થાય ભાઈ. એવું માએ પહેલેથી શીખવાડવું જોઈએ કે બધું આપણું ધાર્યું ના થાય. આપણે ધારીએ છીએ બધું આપણા માટે સારું હોય છે એવું પણ નથી હોતું. ઘણી વાર આપણે જે ધારીએ આપણા માટે સારું નથી હોતું અને માટે એવું ના થાય. આમ નિયંત્રણ કરનારમાં બંને વસ્તુ હોય છે, અનુગ્રહ અને નિગ્રહ બંને હોવા જોઈએ. નિયંત્રણ કરનાર ભગવાનમાં અનુગ્રહ પણ જોઈએ, નિગ્રહ પણ જોઈએ. એમ લાગે કે આ જ ઈચ્છા કરી રહ્યો છે અને હિતમાં નથી તો નિગ્રહ કરે, અર્થાત ઈચ્છાને રોકે, ઈચ્છા પૂરી ના કરે. જ્યારે એમ લાગે કે આ ઈચ્છા દ્વારા એનું હિત થવાનું છે તો ઈચ્છા પૂરી પણ કરે. જો આપણને શ્રદ્ધા હોય તો પછી આપણે ઈચ્છા પૂરી ના થાય તો પણ આપણે દુઃખી ના થઈએ, નિરાશ ના થઈ જઈએ. આપણે ખબર છે કે ભગવાન ઈચ્છા પૂરી નથી કરી. ભગવાન જાણે છે કે શું મારા હિતમાં છે. હું કદાચ નહીં જાણતો હોઉં, હું તો બહુ અલ્પ બુદ્ધિનો છું. ભગવાન તો સર્વજ્ઞ છે, પણ ભગવાન જાણે છે શું મારા માટે ઈચ્છનીય છે, શું ઈચ્છનીય નથી. એવો લાભ ભગવાનને આપું અને મારું ધાર્યું ના થાય તો પણ હું સ્વસ્થતાથી સ્વીકારી શકું. સિદ્ધ સિદ્ધિઓ સમભૂત્વા સમત્વમ યોગ ઉચ્યતે. આવી શ્રદ્ધા હોય તો બહુ જ મહત્વની વસ્તુ છે. આવી શ્રદ્ધા તો જીવનમાં આપણે નિષ્ફળતાઓને સ્વીકારી શકીએ. મેનેજિંગ ધ ફેલિયર, આ મેનેજમેન્ટમાં એક અગત્યની વસ્તુ છે. ફેલિયર મેનેજમેન્ટ, નિષ્ફળતાને કેવી રીતે એની સાથે કેમ કામ પાર પાડવું.
કે સુખ સમયમાં છે કે ન જવું દુઃખમાં ને હિંમત હારવી, કે સુખ સમય છે કે ના જવું દુઃખમાં હિંમત ન હારવું. આ દુઃખ જે આવે છે એ પ્રમાણે ઘડવા માટે આવે છે, આની પાછળ પણ મારું કંઈક હિત હશે. અંગ્રેજીમાં એક શબ્દ પ્રયોગ છે, બ્લેસિંગ ઇન ડિસગાઈઝ. બ્લેસિંગ એટલે અનુગ્રહ, ક્યારેક આ શાપ પણ છે એ અનુગ્રહરૂપ નીવડે છે. ડિસગાઈઝ એટલે બીજા રૂપમાં આવવું, ક્યારેક અનુગ્રહ પણ છે અને એ શાપના રૂપમાં આવતો એમ જણાય છે. જગત રક્ષાએ ત્વમ નટસ નનુ વામૈવ વિભૂતા. આ મહિમના સ્તોત્રમાં કહેવામાં કે ભગવાન તું જ્યારે તાંડવ નૃત્ય કરે છે ત્યારે આ ત્રણેય લોક હલી જાય છે. આ પૃથ્વી પર તારા ચરણનો આઘાત થાય છે, પૃથ્વી હલી જાય છે. ક્યારે હું તો તૂટી ફૂટીને નષ્ટ થઈ જઈશ કે શું? અને પેલી ભોગ જેવી આપણી ભૂજાઓ જ્યારે અંતરિક્ષમાં ફરે છે ત્યારે બધા નક્ષત્રો તૂટી પડે છે, બધા કે અમારું શું થશે? નરસિંહ મહેતા ગાય ને કે મારું અમે શું થશે, કારણ કે પેલા શું છે ગીત ભગવાને પેલું, કારણ કે અમે તો પેલું ક્ષીર સમુદ્ર મંથન કરેલું ને, તો ભગવાન હવે માને કહે કે માં તું મને હવે મંથન કરવા દે જરા. ભગવાન બાળક કે હવે તું મને છાશ વલોવવા દે. તો બધા લોકો ચિંતામાં પડી કે અમારું શું થશે. આ ભગવાન વલવાનું શરૂ કરે એટલે શું, પેલા મેરું પેલા મંદાર પર્વતને એમ થાય કે અરે રે મારું શું થશે, અને વાસુકી નાગને થાય મારું શું થશે. એમ ભગવાન જ્યારે તાંડવ નૃત્ય કરે ત્યારે ત્રણેય લોક હલી જાય છે, એમ લાગે કે આખું બધું નષ્ટ થઈ જવાનું છે, પણ નહીં નહીં, એ દ્વારા ભગવાન કૃપા જ કરી રહ્યા છે. જગત રક્ષાએ ત્વમ નટસી નનુ વામૈવ વિભૂતા. હે ભગવાન તું જગતનું રક્ષણ કરવાનું નૃત્ય કરે છે, તારી વિભૂતા તારી કૃપા કરવાની રીત બહુ વિલક્ષણ છે. આવું બધું ભક્તમાં આવી શ્રદ્ધા હોય, આપણે ક્યારે ખરેખર શરણાગત બની શકીએ? જ્યારે ભક્ત બનીએ ત્યારે. ભક્ત કોણ છે? જે ભગવાનનો સ્વીકાર કરે છે. જેમ વૈશ્ય વૃણતે, જે ભગવાનનો સ્વીકાર કરે છે. એટલે આ પ્રકારનો સ્વીકાર કે ભગવાન ક્યારેય પણ મારું અહિત ન જ કરે, એ ગમે તે કરે પણ મારું અહિત ન જ કરે. બહારથી જે અહિત જેવું જણાય છે એમાં પણ હિત છુપાયેલું છે. ક્યારેક ભગવાનની કૃપા બહુ પ્રગટ રૂપમાં આવે, ક્યારેક અપ્રગટ રૂપમાં કે છુપાયેલ રૂપમાં આવે, પણ જે છે ભગવાનની કૃપા જ છે. બ્લેસિંગ ઇન ડિસગાઈઝ, ભગવાનની અપ્રગટ રૂપની કૃપા. આવું હોય તો આપણે અનુનામ શરણાગતિ, ભગવાનના આ ગુણોમાં વિશ્વાસ, શ્રદ્ધા, અંતો આપણે ભલભલા સંજોગોની અંદર પણ સ્વસ્થતા જાળવી શકીએ. અને મારા સ્વામીજી કે પ્રસાદ બુદ્ધિ, આપણે કર્મ કરીએ, કર્મનું જે ફળ આવે છે એ ભગવાનનો પ્રસાદ છે. આજકાલ રોજ મને સૌથી પહેલો પ્રસાદ મળે છે. શું મળે છે ખબર છે? આજકાલ રોજ જે આપણા કેટલાક ભક્તો બહુ જ હિતેચ્છુઓ છે એ લઈ આવે છે રોજ લીમડાનો રસ. સૌથી પહેલી વસ્તુ મારા પેટમાં કઈ જાય છે ખબર છે? લીમડાનો રસ. હું જાણું છું કે ભલે એનો સ્વાદ કડવો હોય પણ ગુણમાં કેવો છે? મીઠો છે. એમ પ્રસાદ કડવો પણ હોય, સ્વામીજી આ ભગવાનને ધરાવીને લાવીશું એવું કહે એટલે પછી આપણે ના પડાય જ નહીં, તો કહે કે ભાઈ નથી પીવો. પણ એમ કે સ્વામીજી ભગવાનને ધરાવીને લાવીશું, ભાઈ તો લાવો ત્યારે. પ્રસાદનો અનાદ તો ના જ થાય ને,
ખાસ કરીને જેણે સત્યનારાયણની કથાઓ સાંભળી હોય એ તો બાપુ પ્રસાદનો અંદાજ કહે જ નહીં શું શું થાય છે આપણે સાંભળ્યું છે. પેલા વણિકની તો આખું વણ તરવા માંડ્યું, શું થયું, વેલા પાંદડા પત્ર થઈ ગયા બધાના. એટલે આપણે તો ધાકમાં ને ધાકમાં જ રહીએ છીએ ભગવાનના એ કથાઓ સાંભળ્યા પછી. બહુ વર્ષ દર પૂનમે કથા થતી હતી આપણે ઘરે. એટલે પ્રસાદનો અનાદર ના કરવો. એટલે કોઈ કહે કે ભાઈ હું પ્રસાદ ભગવાન ધરાવીને આવી છું, જે હોય તે લાવો ભાઈ, ભગવાનનો પ્રસાદ કડવો હોય તો કડવો. યત્ન દગ્રે વિષમ પરિણામે અમૃતોપમમ, જે પ્રારંભમાં વિષ સમાન જણાય છે, કડવું જણાય છે, પછવડે અમૃત સમાન મીઠું નીવડે છે. આ શ્રદ્ધાનો સવાલ છે, ખરું ને? ટૂંકમાં આપણે મહિના સુધી એવું કડવું પી પી કરીએ અને જોઈએ કે શરીરમાં કંઈક ફાયદો થયો છે, ત્યારે એ શ્રદ્ધા આપણું જ્ઞાન બને, પછી બીજે વર્ષે તકલીફ નહીં પડે. પહેલી વાર બહુ તકલીફ પડે, આ પાછું આવ્યું, બેલ વાગ્યો એટલે પાછું આવ્યું, બારું ખુલ્યું હાજર જ છે. આપણું દર્શીને સ્વાગત કરું છું હું તો. મનમાં કેવો ભાવ હોય એ જુદી વસ્તુ છે ને. તો આવી રીતે એટલે ટૂંકમાં પ્રસાદ આપણે કેવો આદર કરીએ છીએ ને, આ એક અમારા સ્વામીજીની એક વિલક્ષણતા છે. તો વેદાંતનું શિક્ષણ ઉપદેશ જે કરે છે એમાં એમની જે મૌલિકતા છે, આમાંની આ એક મૌલિકતા છે પ્રસાદ બુદ્ધિ. તમે જો બીજે કોઈ જગ્યાએ, હવે તો તમે બધા સાંભળો છો કારણ કે બધા સ્વામીજીના શિષ્યો છે એટલે આનો છૂટથી પ્રયોગ થાય છે, એટલે આપણે બધા આવું જ, પણ બીજે બધા આવું સાંભળવા ના મળે તમને. ટૂંકમાં જે આ પ્રકારના ઉપદેશથી પરિચિત નથી એમની પાસે આ સાંભળવા કદાચ ના મળે. હા, બધું ફેલાઈ ગયું હોય ને સાંભળવા જુદી, પ્રસાદ બુદ્ધિ, જે કર્મફળ આવે ભગવાનનો કૃપા પ્રસાદ છે. એ પ્રસાદ તો કડવો પણ હોય, પછતાં મારા મનમાં એ શ્રદ્ધા હોય કે ભગવાન શુભેચ્છક છે. કડવો એટલે અણગમતો હોય. જીવનમાં અનેક અણગમતી વસ્તુ આવે છે ને, જીવનમાં ઘણી નિરાશાઓ આવે છે. અમારા સ્વામીજી કહે જીવન કેવું છે, દુઃખમ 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 સુખમ, દુઃખમ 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 સુખમ. બધા બહુ દુઃખની વચ્ચે ક્યારેક ક્યારેક સુખનો ઝબકારો થાય એવું છે. એ બધું દુઃખ જે આવી પડતું હોય એને આપણે સ્વસ્થતાથી ક્યારે એને સ્વીકારી શકીએ, જ્યારે આપણામાં આ પ્રકારની શ્રદ્ધા હોય કે આ તો ભગવાનનો પ્રસાદ છે અને ભગવાન મારું હિતેચ્છું છે. હિતેચ્છું એટલે શું, ખાઈ પીને પાછળ પડ્યો છે, શું કરવા, હિત કરવા માટે, શેના માટે, મને ઘડવા માટે, બરોબર, પાછળ પડ્યો છે. જેમ પેલો શિલ્પી ઘડતો હોય ને પથ્થરને, તે ભગવાન પર બરોબર ઘડવા માગે છે. અને ઘડવાનું કામ તો બધું એવી રીતે થાય, છીણીને થોડા જ જોઈએ એને માટે. તો એમ ઘણી વાર આપણને બધા છીણીના અને આઘાતો લાગતા હોય તો સમજો કે ભગવાન ઘડી રહ્યો છે, કારણ કે એ બધા ખરબચડા દેખાતા પથ્થરની અંદર બહુ સુંદર મૂર્તિ તે એને પેલા શિલ્પીને દેખાતી હોય, આપણે ના દેખાતી હોય. તો શિલ્પી જે આવરણ છે એને દૂર કરે છે, જે બધા અનિચ્છનીય અંશ છે એ બધા દૂર કરતો જાય છે. એમ કરતા કરતા બહુ સુંદર મૂર્તિ એમાંનો આવિર્ભાવ થાય છે. શિલ્પી કાંઈ એ મૂર્તિ કે સુંદરતા પ્રદાન નથી કરતો, જે સુંદરતા વિદ્યમાન છે ને વર્તમાન કરે છે. સુંદરતા વિદ્યમાન છે, પ્રેઝન્ટ છે, એને વર્તમાન કરે છે, મેનિફેસ્ટ કરે છે, અવ્યક્તને વ્યક્ત બનાવે છે. તેવી રીતે આપણામાં એવી સુંદરતા રહેલી છે. દરેક દરેક મનુષ્ય સ્વભાવથી સુંદર છે,
જેટલો સુંદર ભગવાન છે ને એટલા સુંદર આપણે છીએ, ભલે એવા દેખાતા ના હોઈએ તોય પણ. એ તો આને તો સુંદરતા છે ને એના રૂપમાં એ સુંદરતા છે, એટલે એને સુંદરતા અહીં જોવા માટે કોઈ મુશ્કેલી ના પડે. આપણે ભલે ભાઈ રૂપાળા ના હોઈએ, કાન સુપડા જેવા હોય, નાક કે તારું નાક તો પેલા મિલના ભૂંગળા જેવું છે, આવી જાત જાતની બધી આવી જાત જાતની ઉપમાઓ આપતા હતા. કાન સુપડા જેવા છે, નાક ભૂંગળા જેવું છે ને બધું એવું કહે, જાત જાતનું છેડવવાની રીત હોય ને બધી એ હોય. એટલે દેખાવામાં આપણે રૂપાળા ના હોઈએ, છતાં પણ એટલી જ સુંદરતા જે ભગવાનમાં છે એટલી જ સુંદરતા આપણામાં પણ છે. અને એ સુંદરતાનો આવિર્ભાવ કરવો એ જ આપણા જીવનનો ધ્યેય છે, એમાં જ જીવનની સફળતા છે. એટલે ભગવદ્ ગીતા કે વેદાંત શાસ્ત્ર આપણને સફળતાની એક જુદી દ્રષ્ટિ પ્રદાન કરે છે. દુનિયા ભલે એને સફળતા કહે કે ના કહે, દુનિયાની દ્રષ્ટિએ ધનવાન છે એ સફળ કહેવાય, જે સંપન્ન હોય, જે સત્તાશાળી હોય, જે પ્રતિષ્ઠિત હોય એ સફળ કહેવાય, ભલે એ સફળ કહેવાતું હશે. પણ આપણે માટે ખરો સફળ માનવી કયો છે? જેણે પોતાની આંતરિક જે સુંદરતા છે એનો આવિર્ભાવ કર્યો છે. અને એક જન્મનું આ કામ નથી, આપણે સ્વીકારીએ છીએ. શિલ્પી કે રાતોરાત બનાવી નથી દેતો, મહિનો અને મહિનાઓ લાગતા હોય છે. આપણા રામકૃષ્ણ સેવા સમિતિની અંદર મંદિરમાં રામકૃષ્ણ પરમહંસની પ્રતિમા છે, એના શિલ્પીએ ઘડતા ઘડતા કેટલા વર્ષો લગાડ્યા. કોઈ જોવા ગયા ત્યારે શું કરતા હતા, એમના હાથમાં કશું કરતા આમ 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 કરે, ટુક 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 ટુક, એવી ટૂંકમાં હથોડીની બધી હથોડીઓ બદલાયા કરે, છીણી બદલાયા કરે, હથોડી બદલાયા કરે, જેમ પેલા પેઇન્ટરના પેઇન્ટના બ્રશ બદલાયા કરતા હોય ને, પેલા મોટું હોય, પછી નાનું હોય, પછી ઝીણું ઝીણું હોય, તો શિલ્પીઓ એની પણ બધી છીણી હોય ને, એ બદલાતા બદલાયા કરે, વર્ષો લાગે ઘણી વાર તો, મહિનાઓ તો લાગે જ. તેવી રીતે આપણું બધું કામ કદાચ ભગવાન ગમે તેવો મોટો શિલ્પી હોય પણ આપણે કંઈ ઓછા છીએ. આ પથ્થરમાં આપણામાં ફેર એટલો છે ને કે પથ્થર કોઈ પ્રકારનો વિરોધ કરતો નથી, પૂરેપૂરો સહકાર આપે છે. પથ્થર કેવો છે? શરણાગત છે. તને શિલ્પીને એવી શરણાગતિ, એ શિલ્પીને છૂટ આપે છે, તાર જે કરવું એ કર, મત આપણો વિશ્વાસ છે કે તું મને તોડવા માટે નહીં, મને ઘડવા માટે આ કરી રહ્યો છે. પથ્થરને શિલ્પી પર વિશ્વાસ છે કે આજે આ બધા છીણીના હથોડાના ઘા જે પડી રહ્યા છે એ મને તોડવા માટે નહીં, મને ઘડવા માટે છે. તેમ ભક્તને ભગવાન પર વિશ્વાસ છે કે જે બધા આઘાત થઈ રહ્યા છે એ મને તોડવા માટે નહીં, મને સજા નથી કરતા ભગવાન, મને ઘડી રહ્યો છે. હવે આપણે કંઈ પથ્થર જેટલા શરણાગત નથી, એટલે પથ્થર જેટલો સહકાર તો આપણે ના આપીએ, ક્યારેક તો મોણું ફેરવી પણ લઈએ ને, તો પથ્થર મોણું ફેરવ્યો તો બિચારો તૂટે, પછી ઘડાય નહીં તૂટે, તો આપણે મોણું ફેરવો ફેરવો કરીએ તો તૂટ્યા જ કરીએ. એટલે ઘણીવાર લોકો બધી ખૂબ બધું દુઃખ સહન કરવા છતાં ઘડાતા નથી, તૂટતા હોય છે, કારણ કે એમનામાં શરણાગત નથી, ભગવાનને સહકાર નથી આપતા. પણ ભગવાનમાં શ્રદ્ધા હોય, ભક્તિભાવ હોય તો આપણે એને સહકાર આપીએ, એમનામ શરણાગતિ. જેવી રીતે પેલો પથ્થર છે ને એ શિલ્પીને સહકાર આપે, શરણાગત છે. એટલું સારું છે કે પથ્થરમાં મન નથી. આપણા સ્વામીજી કે કોઈ જગ્યાએ મનુષ્યને મન મૂકેલે સંસાર ત્યાં આવી જાય, એટલે ભગવાને બધા મન મૂકતા મનુષ્યનું મન નથી મૂક્યો ક્યાંય પણ, તો ત્યાં સંસાર આવી જ ગયો, તો ત્યાં તો પછી ત્યાં આગળ જો મનુષ્યનું મનો જ ના સિંહમાં, ધારો કે પેલા ગીરના સિંહમાં, તો તરત જ આ જુલુસ નીકળી જાત,
દેખાવો થયા હોત, ધરણાઓ થઈ હોત, આમાં નથી જેવું મધ્ય પ્રદેશમાં. ભગવાને માણસ મન ત્યાં નથી મૂક્યું, એટલે વિચાર લઈ જતો જશે. એ તો પશુ છે, વિચાર મૂક પશુ છે. રાજકારણ બધું ચારે બાજુએ, સિંહ સિંહ વિચાર રાજકારણના ભોગ બને છે. એમાં કોણ જીત્યું ને કોણ હાર્યું એ કોની કુશળતા છે એના પર નક્કી થાય. કેટલા વૈજ્ઞાનિકો તમે રોકેલા છે, કેટલા વકીલો રોકેલા છે, કઈ કક્ષાના વકીલો, કઈ કક્ષાના વૈજ્ઞાનિકો, વળી પાછું સુપ્રીમ કોર્ટમાં તમારું કેટલી એવું તો અહીંયા બોલાય નહીં, આપણે પૂરી જ દે, આપણને જેલમાં પૂરી દે, પણ એ શું છે ત્યાં આગળ તો કન્ટેન્ટ ઓફ કોર્ટ કહેવાય, એવું તો કહેવાય નહીં આપણાથી. ટૂંકમાં તમારી કેટલી વાગે છે આ બધાથી નક્કી થાય. કહે છે ભગવાન નારાજમાં દેર હૈ અંધેર નહીં હૈ. એટલે ભલે એક એક સરસ ગીત હતું, બહુ સરસ ભજન હતું, કુછ કારણ હોગા, આટલું જ મને યાદ છે. કુછ કારણ હોગા, જાત જાતને બધી વર્ણન કરે પછી છેલ્લે કે કુછ કારણ હોગા. ભક્ત શું કે કુછ કારણ હોગા, એ શું કારણ છે આપણે સમજી શકતા નથી, ઘણી વાર નહીં સમજી શકતા. આપણી બુદ્ધિ અલ્પ છે, માટે બધું સમજવાની આપણામાં ક્ષમતા નથી, એ આપણે સ્વીકારીએ છીએ. આમ શરણાગતિમાં પોતાની અલ્પતા કે પોતાની મર્યાદાઓનો પણ સ્વીકાર રહેલો છે કે ભગવાનનું સમજી શકું એવો દાવો હું કરતો નથી. બહુ અઘરો છે ભગવાનને સમજવું. નિર્ગુણ ભગવાન છે ને એને સમજવો સહેલો છે, આ સગુણ છે ને એને સમજવો બહુ અઘરો છે. પહેલા એની સાથે કામ પાર, પછી પેલા પાસે જવાય ને. અસ્તિત્વોપલબ્ધવ્ય તત્વભાવે ચોભયો, અસ્તિત્વોપલબ્ધશ્ચે તત્વભાવ પ્રસિદ્ધતિ. પહેલા ભગવાન જે આ સગુણ ભગવાન છે, આ બધા ગુણવાળો છે, એની તો પહેલાં હિસાબ પતાવવાનો છે, એની તો પહેલાં સુમેળ સાધવાનો છે, ત્યાર પછી પોતાનું નિર્ગુણ સ્વરૂપનું દર્શન કરાવે. આપણે શોર્ટકટ ના લઈ શકીએ, બાયપાસ ના કરી શકીએ. અંતેથી શરણાગતિ એકમાત્ર ઉપાય છે, જે સમજી નહીં તો પણ સ્વીકારી શકે. એટલે દુઃખ વગર કે આપણે ઓશિયાળા થયા વગર કે દુઃખી થયા વગર કે પછી લાચાર થયા વગર સ્વીકારી શકીએ. સ્વીકારી તો છે ને, ક્યાં જવાના છે ભગવાન એ જુદી વાત છે. બધું સ્વીકારવું જ પડે છે ને સ્વામી, ક્યાં જવાના છે એ સ્વીકાર નથી. એ કેવો છે, લાચારીથી સ્વીકાર છે એવું નહીં, એ તો દુઃખ આપનારો છે. તો આ પ્રકારની જે સમજ અને શ્રદ્ધા છે એ આપણને સ્વીકાર કરતા શીખવે. કેવો સ્વીકાર, જેમાં લાચારી નથી, સ્વસ્થતા છે, પ્રસન્નતા છે. એ પછી પછી આવશે. પહેલાં તો સ્વસ્થતા આવે જ બહુ મોટી વસ્તુ છે, કે હલી ના જાઓ, નિરાશ ના થઈ જાઓ, મારો વિશ્વાસ જતો ના રહે, હું મક્કમ રહી શકું, સ્વસ્થ રહી શકું. પછી જેમ જેમ પછી ભગવાન ઓળખતા જઈશું તેમ તેમ પછી પ્રસન્નતા આવશે, એ આવશે. પહેલા છે સ્વસ્થતા, પછી છે પ્રસન્નતા. આમ ભગવાનની શરણાગતિ આપણે જીવનને સ્વસ્થતાથી જીવી શકીએ. નિતર મનમાં બહુ રોષ હોય, ક્રોધ હોય, આપણું ધાર્યું ન થાય એટલે મનમાં ઘણો રોષ રહી જતો હોય છે. આપણું ધાર્યું ન થાય તો આપણે અંદર સમસમીને બેસી રહેતા હોઈએ છીએ. આપણું આપણે ચાલે નહીં, લાચાર છે, મને સ્વીકારી લેવું પડે, પણ અંદરથી આપણે સમસમીએ છીએ, અંદરથી રોષ છે.
એ દરેક દરેકના મનમાં ઘણો રોષ ભરેલો છે કે પોતાનું ધાર્યું થયેલું નથી. આ પ્રકારની જ્યારે આપણામાં ભાવના હોય, આ શરણાગતિની ભાવના હોય, તો અંદરથી આપણને ક્રોધના જન્મે, રોષના જન્મે, વિરોધના જન્મે આપણે સ્વસ્થતાથી સ્વીકાર કરી શકીએ. મામેકમ શરણમ વ્રજ, આ પ્રકારે ભગવાનની શરણાગતિથી શું થાય, સ્વસ્થતા પ્રાપ્ત થાય છે. આગળ આપણે શું પ્રાપ્ત થાય આવતીકાલે આગળ ચર્ચા કરશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. શ્રી કૃષ્ણ માધવા ગોવિંદ ગોપાલ. શ્રી કૃષ્ણ માધવા ગોવિંદ ગોપાલ. શ્રી કૃષ્ણ માધવા ગોવિંદ ગોપાલ. શ્રી મથુરાનાથ મદન ગોપાલ. મથુરાનાથ મથુરાનાથ મદન ગોપાલ. મથુરાનાથ નંદ મુકુંદ શ્યામ ગોપાલ. નંદ મુકુંદ શ્યામ ગોપાલ. નંદ મુકુંદ શ્રી કૃષ્ણ માધવ ગોવિંદ ગોપાલ. શ્રી કૃષ્ણ હરે જય કૃષ્ણ હરે જય હરિ ગોવિંદ કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે જય કૃષ્ણ હરે જય હરિ ગોવિંદ કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે જય કૃષ્ણ હરે જય હરિ ગોવિંદ કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે જય કૃષ્ણ હરે જય હરિ ગોવિંદ કૃષ્ણ હરે કૃષ્ણ શ્રી કૃષ્ણ માધવા ગોવિંદ ગોપાલ. શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ માધવા મથુરાનાથ મદન ગોપાલ. મથુરાનાથ મદન ગોપાલ. નંદ મુકુંદ શ્યામ ગોપાલ. નંદ મુકુંદ નંદ મુકુંદ શ્યામ ગોપાલ. નંદ
કૃષ્ણ માધવ ગોવિંદ ગોપાલ હરે જય કૃષ્ણ હરે જય હરિ ગોવિંદ કૃષ્ણ હરે કૃષ્ણ હરે જય કૃષ્ણ હરે જય હરિ ગોવિંદ કૃષ્ણ હરે કૃષ્ણ હરે જય કૃષ્ણ હરે જય હરિ ગોવિંદ કૃષ્ણ હરે કૃષ્ણ હરે જય કૃષ્ણ હરે જય હરિ ગોવિંદ કૃષ્ણ હરે જય હરિ ગોવિંદ કૃષ્ણ હરે જય હરિ ગોવિંદ કૃષ્ણ હરે